હેલો ફ્રેન્ડ્સ, હર્ષના કિચન મેનુમાં તમારું સ્વાગત છે। આજના સ્પેશિયલ મેનુમાં આપણે ઈંડા વગરની એટલે કે એગલેસ ઓમલેટ બનાવીશું। જે લોકો ઈંડા નહીં ખાતા હોય તે લોકો વિચારતા હશે કે ઈંડાવાળી ઓમલેટનો ટેસ્ટ કેવો લાગતો હોય। આજે આપણે જે ઓમલેટ બનાવીશું તેનો ટેસ્ટ 60-70% જેટલો ઈંડાવાળી ઓમલેટ બને છે તેના જેવો જ લાગશે। અને આ એગલેસ ઓમલેટ 15થી 20 મિનિટમાં બનીને રેડી થઈ જશે। તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ। એગલેસ ઓમલેટ બનાવવા માટે 1 કપ જેટલો ચણાનો લોટ લઈશું। ત્યાર પછી 1/4 કપ જેટલો મેંદો લઈશું। અહીંયા ચણાના લોટ કરતાં મેંદાની ક્વોન્ટિટી ઓછી રાખવાની છે। ત્યાર પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। ત્યાર પછી એમાં 1 નાની ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું। ત્યાર પછી ચણાનો લોટ અને મેંદાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। ત્યાર પછી એમાં થોડું પાણી ઉમેરી એગલેસ ઓમલેટ માટેનું બેટર બનાવીને રેડી કરી દઈશું। તમે એમાં એકી સાથે બધું પાણી ઉમેરી દઈશો તો લમ્સ પડી જશે, એટલા માટે એમાં થોડું પાણી ઉમેરતા જઈશું। હવે પાછું થોડું પાણી ઉમેરી દઈશું। બેટર હજુ મને થોડું થીક લાગે છે તો આપણે એમાં થોડું પાણી ઉમેરી દઈશું અને બેટરને પતલું કરી દઈશું। તમે જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી આ એકદમ પરફેક્ટ છે। ત્યાર પછી બેટરમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું। ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું। ત્યાર પછી એમાં ઝીણું સમારેલું લીલું મરચું ઉમેરીશું। મરચું તમે જે પ્રમાણે તીખું ખાતા હોવ તે પ્રમાણે તમારે ઉમેરવાનું છે। પછી એમાં લીલી કોથમીર ઉમેરીશું અને બેટરને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। ત્યાર પછી બેટરમાં 2 ચપટી જેટલો ઈનો ઉમેરીશું અને બેટરને વ્યવસ્થિત રીતે હલાવી લઈશું। ઓમલેટ બનાવવા માટે મેં પેનને પહેલેથી જ ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી હતી। ત્યાર પછી પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને બધી બાજુ એને ફેલાવી લઈશું। હવે જે આપણે બેટર બનાવ્યું છે તેને ચમચા વડે પેનમાં ઉમેરીશું અને બધી બાજુ વ્યવસ્થિત રીતે એક સરખું ઉમેરવાનું છે। હવે પેનમાં ઓમલેટ વ્યવસ્થિત રીતે પાથરી દીધી છે। ત્યાર પછી એની ફરતે પાછું થોડું તેલ ઉમેરી દઈશું। હવે એને લો ફ્લેમ ઉપર 2 મિનિટ માટે થવા દઈશું। હવે 2 મિનિટ બાદ આપણે ઓમલેટને ચેક કરી લઈશું અને એને પલટાવી દઈશું। તમે જોઈ શકો છો એક બાજુથી આપણી ઓમલેટ એકદમ બનીને પરફેક્ટ રેડી થઈ ગઈ છે। પલટાવ્યા પછી એની ફરતે ફરીથી થોડું તેલ ઉમેરી દઈશું। હવે 2 મિનિટ બાદ બીજી સાઈડને પણ આપણે ચેક કરી લઈશું અને તમે જોઈ શકો છો બીજી બાજુ પણ એકદમ પરફેક્ટ રીતે બની ગઈ છે। હવે થોડી વાર માટે એને ફરીથી પલટાવી દઈશું અને તવેથા વડે પ્રેસ કરી અને થોડી વાર માટે થવા દઈશું। હવે તમે જોઈ શકો છો એગલેસ ઓમલેટ બનીને રેડી થઈ ગઈ છે। તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને એવી જ રીતે બીજી ઓમલેટ બનાવી લઈશું। તો ચાલો હવે આપણે એને સર્વ કરી લઈએ। છે ને એકદમ ઇઝી રેસીપી, 15થી 20 મિનિટમાં ફટાફટ બનીને રેડી થઈ જશે। તમે એને ટોમેટો કેચઅપ અને લીલા લસણ અને કોથમીરની ચટણી જોડે ખાશો તો એકદમ ટેસ્ટી લાગશે। તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો।